શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન વિષયમાં પ્રકરણ 8 ગતિનો 10મો તાસ શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે આ અગાઉ ગતિનું આલેખીય નિરૂપણ શીખી ગયા. આજે આપણે આલેખીય રીત વડે ગતિના સમીકરણો વિશે અભ્યાસ કરીશું. ગતિના સમીકરણો કોને કહેવાય? તો આપણે જોઈએ, જ્યારે પદાર્થ સુરેખ પથ પર અચળ પ્રવેગી ગતિ કરે છે ત્યારે તેના વેગ, પ્રવેગ અને આપેલા સમયગાળા દરમિયાન તેણે કાપેલા અંતરને એકબીજા સાથે સાંકળતા સમીકરણોને ગતિના સમીકરણો કહે છે. અહીંયા આપણને ગતિના સમીકરણો આપેલા છે. પહેલું સમીકરણ વેગ અને સમય વચ્ચેનો સંબંધ દર્શાવતું સમીકરણ છે, v બરાબર u પ્લસ at. બીજું સમીકરણ અંતર અને સમય વચ્ચેનો સંબંધ દર્શાવતું સમીકરણ છે, s બરાબર ut પ્લસ 1/2 at સ્ક્વેર. અને ત્રીજું સમીકરણ અંતર અને વેગ વચ્ચેનો સંબંધ દર્શાવતું સમીકરણ છે, 2as બરાબર v સ્ક્વેર માઇનસ યુ સ્ક્વેર. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બધી સંજ્ઞાઓનો ઉપયોગ આપણે કર્યો છે અને સંજ્ઞાઓ વિશે શીખી ગયા. ફરીથી તાજું કરી લઈએ. સ્મોલ યુ અચળ પ્રવેગી ગતિ કરતા પદાર્થનો પ્રારંભિક વેગ દર્શાવે છે. વી અંતિમ વેગ દર્શાવે છે. એ પ્રવેગ દર્શાવે છે. ટી સમય દર્શાવે છે અને એસ ટી જેટલા સમયમાં પદાર્થે કાપેલું અંતર દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, આ 3 સમીકરણો તમારે યાદ રાખવાના છે. આ સમીકરણો આપણે હવે આલેખ પરથી તારવશું. તો આલેખ પરથી પહેલું સમીકરણ વેગ સમય સંબંધ માટેનું સમીકરણ. એના માટે અહીંયા આપણને એક આલેખ આપેલો છે. આલેખ છે વેગ વિરુદ્ધ સમયનો અચળ પ્રવેગી ગતિ કરતી વસ્તુનો આલેખ છે. આલેખ આપણને સુરેખા મળે છે. સમય એક સાથે કોઈ ચોક્કસ ખૂણો બનાવતી સુરેખા. એનો અર્થ એમ કે સમયની સાથે વેગમાં વધારો થાય છે, પણ આ વધારો એક ધારો સતત છે, એટલે આપણને સુરેખા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ આલેખ તમારી ટેક્સ્ટના પેજ નંબર 107 પર આકૃતિ 8.8માં આપેલો છે. આલેખ પરથી સ્પષ્ટ છે કે પદાર્થનો પ્રારંભિક વેગ u એ બિંદુ પાસે છે અને તે ટી જેટલા સમયમાં વધીને v જેટલો બી બિંદુ પાસે થાય છે. વેગ એ જેટલા અચળ દરે વધે છે, એટલે કે પદાર્થનો પ્રવેગ એ જેટલો છે. આપણે આલેખ પરથી કહી શકીએ BC બરાબર BD વત્તા DC. વિદ્યાર્થી મિત્રો, જુઓ, આલેખમાં આપણને B થી C આપેલું છે. B થી C નું માપ B થી D વત્તા D થી C જેટલું છે, પરંતુ D થી C નું માપ છે એ AO જેટલું છે, કારણ કે બેય આ લંબચોરસની સામસામેની બાજુઓ છે. આથી આપણે BC બરાબર V અને OA બરાબર U લખીએ તો આપણને સમીકરણ મળશે V બરાબર BD પ્લસ U. V કોના બદલે મૂક્યા? BCના બદલે. BD હતા એમના અને OAના બદલે આપણે શું મૂક્યું? U. હવે પ્લસ U બરાબરની સામે લઈ જઈએ તો થશે માઇનસ U. તો આપણને સમીકરણ મળશે BD બરાબર V માઇનસ U. સમીકરણ 1 BC બરાબર BD પ્લસ OA અને સમીકરણ 2 BD બરાબર V માઇનસ U. વેગ વિરુદ્ધ સમય આલેખ પરથી પદાર્થનો પ્રવેગ આપણે નીચે મુજબ શોધી શકીએ. પ્રવેગનું સૂત્ર આપણને ખબર છે. પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફાર ભાગ્યા સમય.
તો અહીંયા પ્રવેગ એ બરાબર વેગમાં ફેરફાર ભાગ્યા તે માટેનો સમય. વેગમાં કેટલો ફેરફાર થાય છે? બીથી ડી જેટલો. સમય કેટલો લાગે છે? એથી ડી જેટલો. આપણે અહીંયા આલેખમાં જોઈએ કે વેગમાં ફેરફાર બીથી ડી જેટલો, યુથી વી જેટલો. બરાબર, એટલે આપણે એને દર્શાવીશું વી માઇનસ યુ. સમય એથી ડી જેટલો. આ સમયગાળો દર્શાવે છે. એથી ડીનું માપ આપણને ઓથી સી જેટલું મળશે, કારણ કે તે લંબચોરસની સામસામેની બાજુ છે. એટલે આપણે ઓસી બરાબર ટી મૂકી શકીશું. તો પ્રવેગ એ બરાબર બીડીના છેદમાં ટી. ટી ભાગાકારમાં છે, સામે જાય તો ગુણાકારમાં. એટલે આપણે લખી શકીએ બીડી બરાબર એ ટી. જુઓ, સમીકરણ બીજું મળ્યું બીડી બરાબર વી માઇનસ યુ. સમીકરણ ત્રીજું મળ્યું બીડી બરાબર એ ટી. તો સમીકરણ 2 અને 3 પરથી આપણે કહી શકીએ વી માઇનસ યુ બરાબર એ ટી, કારણ કે બંનેની ડાબી બાજુ સરખી છે, માટે તેની જમણી બાજુ સરખી હોય. હવે માઇનસ યુ છે એને આપણે સામે લઈ જઈએ, બરાબરની સામેની બાજુ, તો થશે પ્લસ યુ. તો આપણું સમીકરણ બનશે વી બરાબર યુ પ્લસ એ ટી. આમ વી બરાબર યુ પ્લસ એ ટી વેગ સમય સંબંધ માટેનું સમીકરણ છે. વિદ્યાર્થી મિત્રો, પહેલું સમીકરણ આપણે જોઈ ગયા. હવે આપણે સ્થાન સમય સંબંધ માટેનું સમીકરણ આલેખ પરથી તારવીશું. અહીંયા ફરીથી આપણને વેગ વિરુદ્ધ સમયનો આલેખ આપ્યો છે. પદાર્થ અચળ પ્રવેગથી ગતિ કરે છે અને આ આલેખ હમણાં આપણે જોયો એ જ તમારી ટેક્સ્ટમાં પેજ નંબર 107 પર આકૃતિ 8.8માં આપેલો છે. અચળ પ્રવેગી ગતિ કરતા પદાર્થ માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ ઉપર દર્શાવ્યો છે. સુરેખ પથ પર એક જ દિશામાં એ જેટલા અચળ પ્રવેગથી ગતિ કરતો પદાર્થ ટી જેટલા સમયમાં એસ જેટલું અંતર કાપે છે. પદાર્થે કાપેલું અંતર વેગ સમયના આલેખ એબી અને સમયઅક્ષ વડે ઘેરાતા વિસ્તારના એટલે કે બંધ ગાળાના ક્ષેત્રફળ જેટલું હોય છે. આપણે ગતિના આલેખીય નિરૂપણમાં શીખી ગયા કે સમયગાળા દરમિયાન પદાર્થે કાપેલું અંતર જોતું હોય તો આ આલેખ અને સમયઅક્ષ આ બેયથી રચાતો બંધ ગાળો, આ જે સમલંબ ચતુષ્કોણ આપણને મળે છે એના ક્ષેત્રફળ જેટલું અંતર કાપેલું હોય. પણ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે એના બે ભાગ કરી નાખીએ, એક લંબચોરસ અને એક ત્રિકોણ. તો પદાર્થે કાપેલું અંતર એસ બરાબર સમલંબ ચતુષ્કોણ ઓએબીસીનું ક્ષેત્રફળ. માટે લંબચોરસ ઓએડીસીનું ક્ષેત્રફળ વત્તા કાટકોણ ત્રિકોણ એબીડીનું ક્ષેત્રફળ આકૃતિમાં તમે જોઈ શકો છો. હવે લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ અને કાટકોણ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર 1/2 પાયો ગુણ્યા વેધ. તો આપણે અહીંયા કિંમત મૂકીએ. લંબચોરસ ઓએડીસીનું ક્ષેત્રફળ બરાબર ઓએ ગુણ્યા ઓસી, લંબાઈ ગુણ્યા પહોળાઈ, અને કાટકોણ ત્રિકોણ એબીડીનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ, એટલે કે 1/2 એડી ગુણ્યા બીડી. આ થશે આપણા માટે સમીકરણ 1. હવે ગ્રાફ પરથી આ બધી કિંમતો આપણે જોઈએ. ઓએ એટલે યુ. આકૃતિમાં તમે જોઈ શકો છો ઓએનું મૂલ્ય થાય છે યુ જેટલું. ઓથી એ, ઓથી સી, તો ઓથી સી અને એથી ડી આ બે કેવા છે? સરખા, અને એનું મૂલ્ય છે ટી. બીથી ડી, તો બીથી ડીનું મૂલ્ય એ ટી જેટલું આપણે શોધી ગયા. આ કિંમતો સમીકરણમાં મૂકીએ તો એસ બરાબર યુ ગુણ્યા ટી, ઓએ ગુણ્યા એસી એટલે યુ ગુણ્યા ટી, વત્તા
1/2 એડીની જગ્યાએ મૂક્યું ટી અને બીડી બરાબર એ ટી. હવે આપણે ગુણાકાર કરી નાખીએ તો એસ બરાબર યુટી વત્તા 1/2 એ ટીનો વર્ગ. ટી ગુણ્યા ટી એટલે ટીનો વર્ગ. તો આપણને અહીંયા બીજું સમીકરણ મળી ગયું. આ બીજું સમીકરણ એસ બરાબર યુટી વત્તા 1/2 એ ટીનો વર્ગ સ્થાન સમય સંબંધ માટેનું સમીકરણ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે બીજું સમીકરણ અહીંયા સાબિત કર્યું. હવે આપણે આગળ ત્રીજું સમીકરણ જોઈએ. આલેખ પરથી સ્થાન વેગ સંબંધ માટેનું સમીકરણ. આપણને અહીંયા આલેખ આપેલો છે. અચળ પ્રવેગી ગતિ કરતા પદાર્થ માટે વેગ વિરુદ્ધ સમયનો આલેખ હમણાં આપણે લીધો તો એ તમારી ટેક્સ્ટમાં આકૃતિ 8.8 પેજ નંબર 107 પરનો આલેખ. સુરેખ પથ પર એક દિશામાં એ જેટલા અચળ પ્રવેગથી ગતિ કરતો પદાર્થ ટી જેટલા સમયમાં એસ જેટલું અંતર કાપે છે. પદાર્થે કાપેલું અંતર વેગ સમયના આલેખ એબી અને સમયઅક્ષ વડે ઘેરાતા વિસ્તારના બંધ ગાળાના ક્ષેત્રફળ ઓએ બીસી જેટલું થાય. તો આપણે જોઈએ અહીંયા પદાર્થે કાપેલું અંતર કોના બરાબર થાય? આપણે જોઈ ગયા કે આલેખ અને એની નીચેની એક્સ અક્ષ આ બે વચ્ચે ઘેરાતા બંધ ગાળાના ક્ષેત્રફળ જેટલું થાય. અહીંયા આપણને આવો સમલંબ ચતુષ્કોણ મળે છે. તો સમલંબ ચતુષ્કોણમાં ક્ષેત્રફળનું સૂત્ર આપણે જોઈએ તો સમલંબ ચતુષ્કોણની બે સમાંતર બાજુનો સરવાળો ગુણ્યા એની પહોળાઈ ભાગ્યા 2. સમલંબ ચતુષ્કોણ અહીંયા જે બને છે એમાં બે સમાંતર બાજુઓ ઓએ અને બીસી છે. આ બેનો સરવાળો ગુણ્યા તેની પહોળાઈ ઓથી સી ભાગ્યા 2 એટલે આપણને સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળશે. ઓએની કિંમત યુ, બીસીની કિંમત વી અને ઓસીની કિંમત ટી. તો આપણે આ કિંમતો સમીકરણમાં મૂકી દઈએ. એસ બરાબર યુ પ્લસ વી ગુણ્યા ટી ભાગ્યા 2. આ થશે આપણું સમીકરણ 1. પણ વેગ અને સમય વચ્ચેનો સંબંધ દર્શાવતું સમીકરણ વી બરાબર યુ પ્લસ એ ટી પરથી આપણે ટીની કિંમત શોધવી છે. તો યુને આપણે સામે લઈ જઈએ તો શું થશે? વી યુને આપણે સામે લઈ જઈએ તો આપણને મળશે વી માઇનસ યુ બરાબર એ ટી. હવે ફરીથી ટીની કિંમત જોઈએ છે. આ એ ગુણાકારમાં છે તો એ સામે જાય તો ક્યાં જશે? ભાગાકારમાં. બરાબર. વી માઇનસ યુ છેદમાં એ બરાબર ટી. ટીની આ કિંમત આપણે ટી બરાબર વી માઇનસ યુ અપોન એ આ કિંમતને આપણે સમીકરણ 1માં મૂકી દઈએ. સમીકરણ 1 એસ બરાબર યુ પ્લસ વી ગુણ્યા ટી ભાગ્યા 2. પણ ટીની કિંમત આપણે શોધી કાઢી. ટી બરાબર વી માઇનસ યુ છેદમાં એ. આપણે સમીકરણ 2માં જે ટીની કિંમત મળી એને સમીકરણ 1માં મૂકીએ તો આપણને સૂત્ર મળશે એસ બરાબર વી પ્લસ યુ બીજા કૌંસમાં વી માઇનસ યુ છેદમાં 2a. હવે આપણે અવયવ વિસ્તરણમાં સૂત્ર ભણી ગયા. એ પ્લસ બી એક કૌંસ બીજો કૌંસ એ માઇનસ બી તો એનું વિસ્તરણ શું થાય? એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર. તો એ જ રીતે અહીંયા આપણે છૂટું પાડીએ તો એસ બરાબર આપણને શું મળશે? ફરીથી એસ બરાબર વી સ્ક્વેર માઇનસ યુ સ્ક્વેર છેદમાં
2a. પણ આ 2a ભાગાકારમાં છે, સામે જાય તો શું થશે? ગુણાકાર. એટલે આપણને સમીકરણ મળશે 2as બરાબર v² માઇનસ u². આમ આપણને જે ત્રીજું સમીકરણ મળ્યું 2as બરાબર v² માઇનસ u², સ્થાન વેગ સંબંધ માટેનું સમીકરણ છે. આપણે ગતિના 1, 2 અને 3 સમીકરણો તારવ્યા. આ તારવણી તમારે યાદ રાખવાની છે. તમારી ટેક્સ્ટના પેજ નંબર 107 અને 108 પર આપેલી છે. ચોપડી ખોલીને સરસ વાંચવાનું છે અને સમજવાની કોશિશ કરવાની છે. આજનું હોમવર્ક પણ આજ આપું છું. ગતિના સમીકરણોને આલેખીય રીત વડે તારવો. વિદ્યાર્થી મિત્રો, આજે જે ભણી ગયા તે યાદ રાખો. ગતિના સમીકરણો કોને કહેવાય? ગતિના 3 સમીકરણો. પહેલું v બરાબર u પ્લસ at, બીજું s બરાબર ut પ્લસ 1/2 at², અને ત્રીજું 2as બરાબર v² માઇનસ u². અને સમીકરણોમાં આવતી બધી સંજ્ઞાઓ આપણે યાદ રાખવાની છે. આ સમીકરણોની તારવણી નોટમાં લખજો, વારંવાર રિવિઝન કરજો, પાકી કરતા રહેજો. થેન્ક યુ.